એક વખતની સમાધિ મરણ અનંત અવતારના મરણનો નાશ કરે છે. તો શું જે આપે દાખલા આપ્યા સમાધિ મરણના, એવું મૃત્યુ લાવવા માટે શું કરવું જોઈએ? અમારી પાસે આવવું જોઈએ, અમે આવું કરી આપીએ તમને. સહેલામાં સહેલો રસ્તો, પણ તમે જાતે કરશો તો બહુ અઘરું પડશે. અહીં આવો એટલે તમારું કામ થઈ જાય એવું છે. આત્માને દેહ બે જુદા છે એટલું ભાન જ કરાવી લેવાનું છે. અને છે જ કે નવું નથી કરવાનું, છે જ તે રૂપે છો જ તમે. માત્ર એ ઓળખી લેવાનું છે. અને દાદાની પાસે અક્રમ જ્ઞાન અક્રમ માર્ગ તો 2 કલાકમાં જ અનુભવતા જ. મને 2 કલાકમાં જ થયું હતું. 1 કલાક આત્માનું અને બીજો કલાક જીવન કઈ રીતે જીવવું, આટલા 2 કલાક મોર નહીં ના. ત્યાર પછી એની મેળે ઓટોમેટિક આ બી જુદા છે એવું રહ્યા જ કરે એની મેળે. કારણ કે આત્મા વસ્તુ એવી છે કે પોતે જ તમે પોતે જ આત્મા જ છો. ઘણા એ પ્રશ્ન થાય છે, અમને પૂછે છે ખરા કે બેન એવું તો કે થઈ જતું હશે 2 કલાકમાં, થઈ જતું હશે? અનંત અવતારથી આપણે ગૂંચવાયા છીએ આ દેહાત્મા જુદા જ. ભાઈ કોઈ દિવસ થતું નથી અનુભવ. કેટલું બધું કષ્ટો કરે, કેટલો બધો ત્યાગ કરે, બધું કરે તોય નથી થતું ને કેમ? અરે ભાઈ તમારે લોંગ કટ, અહીંથી તમારે એરપોર્ટ જવું હોય તો કોઈ લોંગ કટ ખોળે, કોઈ શોર્ટકટ ખોળે. જે ગમે એ રસ્તો પકડે. શોર્ટકટ એ હોય કે ના હોય? અને હું આત્મા છું એવું ભાન કરવું એ સાવ સહેલામાં સહેલું છે. એનું કારણ છે, રામભાઈ તમે એન્જિનિયર થયેલા, એન્જિનિયર થતા કેટલા વર્ષો કાઢેલા? 15 વર્ષ. 15 વર્ષ તમારા એન્જિનિયર થવામાં ગયા. અને 1 વર્ષમાં ગાપલી મારેલી એટલે 16. 16. હવે તમે 16 વર્ષે એન્જિનિયર થયા, પણ જ્યારે તમે સ્કૂલમાં ગયા ત્યારે તમે એન્જિનિયર હતા? જન્મ્યા ત્યારે તમે એન્જિનિયર હતા? ના. સ્કૂલમાં ગયા ત્યારે નહીં? ના. એટલે તમે જે નતા તે થવામાં તમને 16 વર્ષ થયા, રાઈટ? બરોબર. પણ તમે તો આત્મા છો જ. એમાં વળી ક્યાં કરવાનું હોય તો વાર લાગે. આ તો તમે છો જ. એમાં 2 કલાક જોઈતા હતા. હા, 2 કલાક મેં આપ્યા અને હું આત્મા થઈ ગયો. છો જ. માત્ર ભાન જ કરવાનું. તાળા વસાઈ ગયા છે, બારણા બંધ થઈને તાળા વસાઈ ગયા છે, તો અમે એને ખોલી આપીએ. અમારી પાસે છે માસ્ટર કી, ખુલે એટલી જ વાર. પછી તમને પણ એ જ રહ્યા કરે કે હું આત્મા છું, શુદ્ધ આત્મા છું. છે તમે પોતે છો જ. આ નવું બનાવવાનું હોય તો વાર લાગે, પણ તમે છો જ. કે ક્યાં એને વાર લાગવાની છે? માત્ર બિલીફ જ બદલવાની છે. જે આવરણ આવ્યું છે તે ખસેડવાનું છે. તે ખસેડવાનું કામ અમે કરીને આપીએ છીએ. અમે પછી કોઈના ગુરુ નથી થતા કે ગુરુ દક્ષિણા નથી લેતા, કોઈને શિષ્ય બનાવતા નથી. આ કોઈ વાળો નથી, કોઈ સંપ્રદાય નથી કે તમારો કોઈ સંપ્રદાય હોય તે છોડાવીએ ને નવો પકડાવીએ, એવું નથી. અહીંયા તો બધા સંપ્રદાયના બધા જ આવે છે. વૈષ્ણવ આવે છે, જૈન આવે છે, ક્રિશ્ચન આવે છે, પારસી આવે છે, શિવધર્મી આવે છે, માતાજીને માનનારા આવે છે, અમારા જેવા કોઈને નહીં માનનારા આવે છે. પણ આત્મા તો બધાની અંદર છે જ. અને બધાએ જેટલા હોય, બધા ધર્મના બધા જ મૂળ ભગવાનોએ રામ, કૃષ્ણ, મહાવીર, શિવ બધાએ આત્માને જ ઓળખવાની વાત કરી છે. કોઈ ધર્મવાળો સંપ્રદાય, કોઈ મૂળ પુરુષોએ, મૂળ ભગવાનોએ આપ્યો જ નથી. બધાએ આત્મા ઓળખવાની વાત કરી છે. તમે એ જ વાત કરીએ છીએ. પછી અમને તમે રામને માનો, કૃષ્ણને માનો, મહાવીરને માનો, અમે ક્યાં ફેર પડે છે? અને અમારે કંઈ અમારો આ સંપ્રદાય નથી કે ચાલો ભાઈ વધારે શિષ્યો કોઈને બનાવતા જ નથી. અમે તમે જેને દેખો છો ને એ અમારા પહેલા શિષ્ય, ફર્સ્ટ શિષ્ય આ જ છે. વન એન્ડ ઓનલી. જેમ મહેન્દ્રભાઈ તમને એક જ વન એન્ડ ઓનલી વાઇફ છે ને, એવું અમારે વન એન્ડ ઓનલી શિષ્ય નીરુબેન છે. હવે બીજા જ કરવાની જરૂરત જ નથી. અમે તમને જ તમારા શિષ્ય બનાવીએ છીએ, તમારા શિષ્ય બનાવીએ છીએ મહેન્દ્રભાઈને. પછી ક્યાં બીજાની જરૂરત છે? રાત દાડો આપણે પોતાના શિષ્યનું ધ્યાન રાખવાનું છે. ત્યારે ખરા અર્થમાં સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુને પામ્યા કહેવાય. મંત્ર બંત્ર કે શબ્દ નથી. પોતાનો જ આત્મા પરમ ગુરુ થાય તો મોક્ષ થાય, એવું શ્રીમદ રાજચંદ્ર કહેવા માંગતા હતા. એ જપવાનું નથી, એ સ્થિતિમાં આવવાનું છે. પોતાનો જ આત્મા પોતાનો પરમ ગુરુ થાય. બાકી બહારના ગુરુને તો કોણ ગાંઠેવા છે?
એક ગુરુ આ બધું મોટું આટલું આવડું લેક્ચર આપી ગયા પછી એને કે ને આપણે ઘેર આપણે જે કરતા હોય આપણે કરીએ, એ જે કરતા હોય એ કરે. પણ મહિલો જાગે એ રાત દાડો મહીથી જ ચેતવ્યા કરે. ઓ તમે આ તો ઊંધા રસ્તે ચાલ્યા, સંસારમાં ભટકવાનો રસ્તો છે, આ મોક્ષનો રસ્તો છે. મહીથી જ તમારો જ આત્મા તમને મહીથી ચેતવ્યા કરે રાત દાડો 24 કલાક. એવો ચેતવનારો આત્મા થાય તો જ મોક્ષ થાય, બાકી તો બધું કંઈ વળે નહીં. ત્યાંના ત્યાં જ હોઈએ. શું એટલે આ મોટામાં મોટી વસ્તુ છે. શું એટલે આત્મા જાણો તો આ બધાનો અંત આવે, જન્મ મરણ બધાનો. અહીંયાથી જ લાગે ને કે અબ હમ અમર ભયો કભી ન મરેંગે, અબ હમ અમર ભયો કભી ન મરેંગે. કારણ કે હું આત્મા છું, શેનું મરવાનું? જે મરવાના છે તે આપણે છીએ જ નહીં, જે બળવાના છે બાળશે લોકો તે આપણે છીએ નહીં. બાળવાના જ ને, તમે બધા લઈ જ જશો ને. પછી જોઈએ તો કંઈ ફૂલો ચડાવશું, કોઈ લાકડા કે કોઈ ચંદનના લાકડા, પણ છેવટે લાકડા જ જોઈશે ને. હા અમે નથી મરવાના, એવા તમે નથી મરવાના.